છો મિત્રો, હું છું તમારો હોસ્ટ અને દોસ્ત વીસી વ્લોગ્સ ફરીથી આવી ગયો છું એક નવા વિડીયોની સાથે. તો આશા કરું છું કે તમે બધા ક્વોરન્ટાઇનનો અમલ વ્યવસ્થિત રીતે કરતા હશો અને જે તમને ટાઈમ આપવામાં આવ્યો છે એના સિવાય ઘરની બહાર નહીં નીકળતા હો. પણ જો અમુક એવા આવારા તત્વો હોય કે જે સખણા તો ક્યાંય રહે જ નહીં, એના માટે આપણી જુનાગઢ પોલીસ દ્વારા ડ્રોન દ્વારા આખા જુનાગઢનું નિરીક્ષણ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. કે જો તમે ક્યાંય પણ અગાસીએ બધા એક સાથે ભેગા કર્યા હો, અગાસીમાં કે તમારી ગલીમાં ક્રિકેટ રમતા હો, અથવા તો કોઈ પણ રીતે તમે આ ક્વોરન્ટાઇન પીરિયડનો અમલ નથી કરતા, તો એ તમારી ઉપર કાનૂની કાર્યવાહી હવે થશે અને એ તમામ કાર્યવાહીની નજર તમારા ઉપર ડ્રોન શોટથી રાખવામાં આવશે. તો હવે ચાલો આપણે જઈએ કે જુનાગઢ પોલીસ દ્વારા કેવી રીતે ડ્રોનની મદદથી તમામ જુનાગઢના વ્યક્તિઓ ઉપર નજર રાખવામાં આવી રહી છે અને જુનાગઢ પોલીસ ડ્રોન શોટનું કામ કેવી રીતે કરી રહી છે. તો લેટ્સ ગો. હા તો મિત્રો, તમે જોયું કે કેવી રીતે આપણી જુનાગઢ પોલીસ ડ્રોનની મદદથી આખા જુનાગઢનું નિરીક્ષણ કરી રહી છે. તો તમે પણ જુનાગઢ પોલીસને સહકાર આપો અને તમે મહેરબાની કરીને તમારા કામ સિવાય ઘરની બહાર ના નીકળો. આપણા જુનાગઢની જનતા માટે અને જુનાગઢ માટે એક બહુ જ સારી વાત એ છે કે જુનાગઢમાં અત્યાર સુધી કોરોનાનો એક પણ કેસ થયો નથી. તો આવી જ રીતે આજે લોકડાઉન છે એનું અમલીકરણ કરતા રહેજો અને આજે રાત્રે 9 વાગે જે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ કીધું છે કે હાથમાં દીવડો લઈને અથવા તો તમારા મોબાઈલની ફ્લેશ લાઇટ લઈને તમારે તમારા ઘરની ગેલેરીમાં આવવાનું છે અને તે ફ્લેશ લાઇટ અથવા તો દીવા સળગાવવાના છે. મિત્રો યાદ રાખજો કે તમારે ખાલી દીવા જ સળગાવવાના છે અને ક્યાંય પણ એકઠું નથી થવાનું. મહેરબાની કરીને ક્યાંય પણ એકઠા ન થતા. આની પહેલા જયારે થાળી વગાડવાનું કહેવામાં આવ્યું ત્યારે ઘણા લોકો સોસાયટીમાં ને બધી જગ્યાએ એકઠા થઈ ગયા હતા, પરંતુ આ વખતે એકઠું થવાનું નથી. બસ તો આ કરજો આજે રવિવારના દિવસે અને હું આશા રાખું છું કે તમામ જુનાગઢ વાસીઓ સારી રીતે આ ક્વોરન્ટાઇનથી બચે અને એક પણ જુનાગઢમાં કેસ ન થાય. આવી જ રીતે મારા યુટ્યુબ વિડીયોને સપોર્ટ કરતા રહેજો અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધુ ને વધુ શેર કરજો તમારા જુનાગઢ વાસીઓને, એટલે બધાને ખબર પડે કે કેવી રીતે ડ્રોનથી આખા જુનાગઢ ઉપર નજર રાખવામાં આવી રહી છે. હા તો આવી જ રીતે સપોર્ટ કરતા રહ્યો, લાઇક કરો વિડીયોને અને વધુ ને વધુ શેર કરજો. ફરી મળશું એક નવા વિડીયોની સાથે. બાય બાય.